નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણો અધૂરો પાઠ આપણે ક્રમશઃ પૂરો કરીશું. પેજ નંબર 79. આપણે ગયા વિડીયોમાં એ એક અત્યંત મજાનું સ્થળ હતું તે પેરેગ્રાફ સુધી જોયું હતું. હવે આગળ. બહાર મેદાનમાં આવ્યા અમે. નાના બાળકો કિલ્લોલ કરી રહ્યા હતા. એકાએક પ્રશ્ન ઉઠ્યો ને મેં પૂછી નાખ્યો, માફ કરજો, આ પ્રશ્ન પૂછવા માટે ઉત્સુકતા નથી રોકી શકતો. આ બધાના મા બાપથી તમે જ્ઞાત છો, આ બાળકોને અહીં કોણ લાવે છે? લેખક છે તે પોતાના જે ગાંધીગ્રામના અનાથ આશ્રમમાં જાય છે ત્યાંના બાળકોને જુએ છે. તેમનું વર્ણન કરે છે હવે કે જો આ બાળકો અહીંયા છે તો તેમના માતા પિતાથી તમે વાકેફ છો, તમે એનાથી જ્ઞાત છો કે એના માતા પિતા કોણ છે, આ બાળક ક્યાંથી આવ્યું છે એની તમને ખબર હોય છે, એવો લેખકે સહજ રીતે પ્રશ્ન પૂછી લીધો. બધા જ ગરીબ, તવંગર, પુનિત, પાપી, દુર્જન, સજ્જન, જો ગરીબ અને તવંગર એ બંને એકબીજાના વિરોધી શબ્દો છે. આપણા અભ્યાસક્રમમાં વિરોધી શબ્દો પૂછાતા હોય છે, તેથી આ ખૂબ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. ગરીબ એનો વિરોધી છે તવંગર. પુનિત, પાપી. ગરીબ અને તવંગર એ બંને વિરોધી છે. પુનિત, પુનિત એટલે કે પુણ્યવાળું. પુનિત અને પાપી, દુર્જન અને સજ્જન. જેનાય દિલમાં રામ વસ્યો હોય છે તે બાળકનું ગળું તૂટવાને બદલે કે રઝળતું છોડી દેવાને બદલે એને અહીં લઈ આવે છે. ગટરમાંથી, કૂવામાંથી, ઉકરડેથી, જંગલમાંથી કે કલ્પનામાંય ન આવે એવી ગંદી જગ્યાઓમાંથી માણસો એમને બહાર કાઢી આપી જાય છે. કોઈક જ વખત અમને એમના મા બાપોની જાણ થતી હોય છે, મોટા ભાગનાની થતી નથી. અમે કિશોર બ્લોક બાજુ આગળ વધતા હતા. તમે આ બાળકોને કેવી રીતે તૈયાર કરો છો? લેખકે પોતાની સહજ રીતે એક પ્રશ્ન કરી લીધો કે તમે આ બાળકોને કેવી રીતે તૈયાર કરો છો. તેઓ એમની કમનસીબ દશાથી માહિતગાર હોય છે, એ ઉંમરલાયક થાય ત્યારે નોર્મલ માણસની માફક આ દુનિયામાં જોડાઈ શકે છે. સમાજ એમને કઈ રીતે સ્વીકારે છે? તમારો અનુભવ શું કહે છે? આવા ઘણા બધા પ્રશ્નો છે તે લેખકને મનમાં થાય છે કે આ અનાથ આશ્રમમાં આટલા બાળકો હોય છે તો તે મોટા થયા પછી શું સમાજ તેમને સ્વીકારી શકે છે? શું સમાજ તેમને કહે છે કે આ ત્યજાયેલા બાળકો છે તો એમને અમે નહીં સ્વીકારીએ? એમની શું દશા થાય છે? એમના પર શું એની જે માનસિક સ્થિતિ છે એ કેવી થઈ જાય છે? એવા બહુ બધા પ્રશ્નો છે તે લેખકના મનમાં ઉદ્ભવે છે અને તે સહજ રીતે પરિચારિકાને પૂછી પણ લે છે. હવે પરિચારિકા કહે છે, આ બાળકોને સર્વ રીતે તૈયાર કરવામાં અમે અમારાથી બને એટલું બધું કરીએ છીએ. એમની બુદ્ધિ ને બીજી શક્તિઓને લક્ષમાં લઈ એને લાયક તાલીમ આપવા અમે પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. મોટા ભાગે સફળતા મળી છે અમને, પરંતુ કેટલાક બાળકોની બાબતમાં અમે નિષ્ફળ પણ ગયા છીએ. તમને એક નક્કર જ દાખલો આપું. તમે પંકજમના મિત્ર છો. પંકજમ એ આ સંસ્થાની આગવી સિદ્ધિ છે. તમે જાણો છો એનું નામ અમ્માએ જાણીબુજીને આ રાખ્યું છે. એ કાદવનું કમળ છે. એ આ સંસ્થાનું પરજંદ છે. અમને એનું મોટું ગૌરવ છે. પંકજમ, પંકજમ એટલે કે પંકજ એટલે કાદવ, અને પંકજમ એટલે કાદવમાંથી જન્મનાર. એટલે કાદવમાંથી જન્મનાર નહીં, પરંતુ ઘણી બધી પરિસ્થિતિ, ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરી અને પોતાનો વિકાસ કરનાર. અહીંયા તેમનો કહેવાનો મતલબ એવો છે કે પંકજમ એટલે કે કાદવમાંથી જન્મનાર, કાદવનું કમળ, જે કાદવમાંથી એટલી બધી મુશ્કેલીઓ એની સાથે હોવા છતાં પણ તે પોતાની જાતનો વિકાસ કરી શકે છે, એ આ સંસ્થાનું ફરજંદ છે. અમને એનું મોટું ગૌરવ છે. મારી છાતીમાં ભયંકર કડાકો થયો. આ સામ્ય અને શાંત છોકરીની જોડ શોધવી મુશ્કેલ છે. ભણવામાં એ ફર્સ્ટ ક્લાસ રહી છે, એટલું જ નહીં બીજા ક્ષેત્રોમાં પણ એ મોખરે રહી છે. શું લેખન, શું નર્તન કે શું વક્તૃત્વ, એ આ સંસ્થાનું ફરજન છે, એ કાદવનું કમળ છે, માટે એનું નામ પંકજમ છે. મારા મનમાં એ શબ્દો ઘોળાવા લાગ્યા. હવે જ્યારે લેખક છે તે જાણે છે
કે જે આ સેલ્વી પંકજમ કુમારી પંકજમ છે તે પણ અનાથ છે અને આ સંસ્થાનો તે હિસ્સો છે, તો લેખકને છાતીમાં એક આશ્ચર્ય થાય છે કે શું એ પણ મા બાપ વિનાની છે, એનું પણ ગોત્ર, એનું પણ કુળ ક્યું છે કોઈને ખબર નથી. એના મનમાં ખૂબ જ આઘાત લાગે છે. એના મા બાપને તમને જાણ છે ખરી? એમણે સહજ રીતે જ પ્રશ્ન કરી લીધો. ના, એના મા બાપ સ્નેહીજનો જે કંઈ ગણો તે આ સંસ્થા છે, ને એનાથી પણ અધિકતર એવા અમ્માને અપા. તો પરિચારિકા કહે છે કે ના, એના મા બાપની કે એના સ્નેહીજનોની કે સગા સંબંધીઓની અમને કોઈ જ ખબર નથી, પરંતુ એના મમ્મી ગણો કે તેના પપ્પા ગણો તે આ સંસ્થાના સંચાલક અમ્મા અને અપ્પા જ છે. મારા હૃદયતલમાં સુપ્તપૂર્વક રહો સળવળવા માંડ્યા. આને કેમ પરણાય? એ કોણ હશે? એની માં જરૂર પતિતા જ હશે. પતિતા એ તળપદો શબ્દ છે. પતિતા એટલે કે પતિ દ્વારા ત્યજાય. પતિતા છે તે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો એમાં પણ પૂછાઈ શકે છે. તો લેખકને થાય છે કે પતિતા જ હશે, કેવો વંશ વેલો હશે. ઓહ, મારું મન કેવું વિરક્ત બની ગયું છે. અમે કિશોર બ્લોક આગળ આવી પહોંચ્યા. નાના વાડામાં પંકજમ કિશોર કિશોરીઓની સસલાની સંભાળ કેમ લેવી એના પર સમજૂતી આપી રહી હતી. મારી સામે જોઈ એણે એક મોહક સ્મિત વેર્યું, પરંતુ શીત બની ગયેલી મારા થઈ સામું ન હસાયું. લેખક છે તે સાંભળી અને જાણીને આશ્ચર્યચકિત થઈ જાય છે. તે કંઈ જ બોલવાની પરિસ્થિતિમાં રહેતા નથી. જ્યારે સેલ્વી પંકજમ તેમની સામે ફીકું હસે છે તો પણ લેખક છે તે શાંત જ રહે છે. તને એના પૂર્વજીવન સાથે શું નિસ્બત? એને જો કેવી નિર્મળ, નિર્દોષ ને નિખાલસ. શું તારું પૂર્વગ્રહમાંથી મુક્ત નહીં બની શકે? લેખક છે તે પોતાની જાતને જ પ્રશ્ન કરે છે કે એ ગમે એનો વંશવેલો ગમે તે હોય, એનું કુટુંબ ગમે તે હોય, એના પૂર્વજીવન સાથે તમારે શું? એની નિખાલસતા, નિર્દોષ અને નિખાલસ વ્યક્તિત્વ એ જ કાફી નથી? પણ એની માં કોની સાથે કેવો સંબંધ હશે? ભયંકર ગજગ્રાહ ચાલવા માંડ્યો મારા મનમાં. લાખ પ્રયત્ન કરવા છતાંય મનમાં ઉઠતી એક પ્રકારની ઘૃણા એટલે કે નફરત હું કેમેય રોકી શકતો ન હતો. હૃદયને આળું બનતું અટકાવી શકતો ન હતો. ત્યાંથી ભાગી નીકળવાની વૃત્તિઓ જોર કરીને ઉછળી રહી. હું મૂંગો બની ગયો. લેખક છે તેમની સ્મૃતિમાં જેટલું પણ અટવાયેલું હતું, જેટલા પણ એના મનમાં પ્રશ્નો હતા તે ખૂબ જ ઉથળીને આકાર લેવા માંડ્યા. અને લેખકને એ સેલ્વી પંકજમ તરફથી નફરત થવા માંડી કે આ છે તે કોનું સંતાન છે, કેવી માં હશે તેની, શું તેની માં પતિતા હશે, તેની પતિ દ્વારા તજાયેલી હશે, તે કોનું સંતાન હશે. એવા ઘણા બધા પ્રશ્નો છે જે લેખકના મનમાં ઘર કરી રહ્યા છે અને લેખક સાવ મૂંગા બની રહ્યા છે. લેખકને એક સમયે એવું થાય છે કે હું અહીંયાથી ભાગી નીકળું. અમે બે ગેસ્ટ હાઉસ તરફ જઈ રહ્યા હતા. શાંત સંધ્યા રાત્રિ બની રહી હતી. એકદમ શાંત બની ગયા તમે? સેલ્વી પંકજમે લેખકને પૂછી લીધું કે એકદમ શાંત બની ગયા તમે? લેખક કહે છે હા, અમસ્તો જ. ડેસ્ટિટ્યુટ હોમ જોયા પછી ઘણાની આવી સ્થિતિ થઈ જાય છે. ત્યારે લેખકે કીધું કે ડેસ્ટિટ્યુટ હોમ એટલે કે અનાથ આશ્રમના ભૂલકાઓને જોઈ અને ઘણા લોકોની આવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. મારા મને એનામાં દોષ શોધવાની પેરવી કરવા માંડી, પરંતુ આછા અંધકારમાં એનો આકાર માત્ર આકર્ષક લાગ્યો. એના બોલમાં નરી સાલસતા અને પ્રેમાળપણું સંભળાયું. સાલસતા એટલે કે નિખાલસતા. કંઈક ડાઘા શોધવાના મારા પ્રયત્નો નાકામયાબ બન્યા. સવારે જોઈ હતી, જાણી હતી એથી વધુ સારી આકર્ષક જણાતી હતી. લેખક છે તે સેલ્વી પંકજમમાં હવે બુરાઈઓ શોધવા માંડે છે કે આને હું કઈ રીતે બુરાઈ શોધી અને એને રિજેક્ટ કરી દઉં. પરંતુ લેખકને જે સવારે લાગતી હતી એનાથી પણ વધારે અત્યારે આકર્ષક એ યુવતી લાગતી હતી. એ પણ ચૂપચાપ ચાલી રહી હતી. મને એવો સંદેહ થયો કે એના મનમાં પણ કોઈ જબરી ભાજંગડ ચાલી રહી છે. ભાજંગડ ચાલવી એટલે કે મનોમંથન અનુભવવું. લેખક છે પોતાની જાત સાથે વાતો કરી રહ્યા હતા, મનોમંથન અનુભવી રહ્યા હતા. એકાએક એનો મધુર અવાજ રણકી રહ્યો. જુઓ, મારે તમને એક અગત્યની વાત કહેવાની છે. તમે કોઈ પણ નિર્ણય લો એ પહેલાં એ વાત મને કહેવાની હું મારી ફરજ સમજું છું. હું સમજી ગયો કે એ કઈ વાત મને કહેવાની હતી.
જીવનમાં કદીએ નહોતું ધડક્યું એમ હૃદય ધકધક થઈ રહ્યું. મારા રોંગટા રોમાંચ અનુભવી રહ્યા હતા. મારું જીવન એક અનોખી કહાણી છે. મારું નામ મારી કથા કહી દે છે. મારે ઘર નથી, મા બાપ નથી, સ્વજન નથી. દુનિયાના વ્યવહારની દ્રષ્ટિએ જે ગૃહ તમે હમણાં જોયું તે જ મારું સાચું ઘર છે. ત્યાંના સંચાલકો અને ભૂલકાઓ મારા સ્વજન છે. અમ્મા અને અપ્પા મારા મા બાપ છે. મારી નાત, મારું ગોત્ર, મારું જાતિ મને કશાની ખબર નથી. હું કાદવનું ફૂલ છું, પણ મને હું રજ માત્ર હીન ગણતી નથી, બલકે મને એનું ગૌરવ છે. મારા પૂર્વગ્રહો ઓગળતા ગયા. રહી રહીને મારા હૃદયમાં પ્રશ્ન ઉઠી રહ્યો, કોઈ પણ સ્ત્રીએ પોતાના જીવનની કૃષિત વાત શું આ રીતે મને કહી હોત ખરી? આ ઉદાત સંસ્કારની નિશાની નથી તો શું? આ ખાનદાની નથી તો શું? હું ઉર્મિલ બની ગયો. ઉર્મિલ એટલે કે લાગણી વાળું. પંકજમની સુંદરતા, એના અવાજની મીઠાશ ને આત્મીયતા, એના દેહની સુગંધ, એના વ્યક્તિત્વની આકર્ષકતા, આ બધું મારા મનમાં તરી રહ્યું હતું. હવે સેલ્વી પંકજમ છે તે લેખકની મન, તે લેખકનું વર્તન જોઈ અને તેને પણ થાય છે કે તેમના મનમાં કોઈ પ્રશ્ન છે, એટલે સામેથી જ કહી દે છે કે મારું કોઈ ગોત્ર નથી, મારી કોઈ જાતિ નથી, મારા મા બાપ કોણ છે એ પણ મને ખબર નથી. હું આજ સંસ્થાનું એક ફરજંદ છું, એક પ્રતિક છું અને હું અહીંયાની જ છું. એટલે તેણે બધું જ જે પોતાનું કહેવા લાયક હતું તે બધું જણાવી દે છે. એટલે લેખકને એવું થાય છે કે કોઈ આવી રીતે પોતાની ખરાબ વાત હોય, જે છુપાવવા જેવું હોય, તે એટલી સ્પષ્ટતાથી કોઈ કઈ રીતે કહી શકે? આટલી સાલસતા છે તે શું ઉદાત સંસ્કાર એટલે કે મોટા સંસ્કાર, ઊંચા સંસ્કારની નિશાની નથી? શું આ ખાનદાની નથી? લેખકને પણ એવા સવાલ મનમાં જાગે છે. અને એક વાત પૂછું તમને, હું બોલ્યો ને એ અટકી ગઈ. તમે મને સ્વીકારશો સેલ્વી પંકજમ? મેં કાપતા સ્વરે પૂછ્યું. શું સ્વીકાર? ના, એ હર્ષના અતિરેકથી છોછવાઈ ગઈ. એ ગળગળા બની ગઈ. એના અવાજ ગળામાં ઘૂંટાઈ ગયો. એની વાચા મૌન બની ગઈ. એણે નજીક આવી મારા હાથ પકડી લીધા. એની આંખમાંથી આંસુ તરી રહ્યા હતા. મારું હૈયું દ્રવી ઉઠ્યું. એ થોડી સ્વસ્થ બની અને બોલી, સાચે તમે મને સ્વીકારશો? હું આ ઉત્તર માટે તૈયાર નથી. તમે મને ચૂપચાપ તરછોડી અહીંથી ચાલ્યા ગયા હોત તો તે વધુ સ્વાભાવિક લાગે. એમ ઘણા ચાલ્યા ગયા છે તો હું પણ ડોક ઉન્નત કરી ખભા ઉછાળી અભિમાનથી ચાલી નીકળી હોત. બીજા દિવસે બધું વિસરી પણ ગઈ હોત, પરંતુ આ નથી માની શકતી. આ પળ માટે મેં વર્ષોથી થોભી છું. એ મેં એની આશા બિલકુલ મૂકી દીધી હતી. ત્યારે એ સૌભાગ્યની ઘડી આમ અચાનક આવીને ઊભી રહી છે તો મારાથી તે જીરવાતી નથી. હવે લેખક છે તે સેલ્વી પંકજમને પૂછે છે કે તમે મને સ્વીકારશો? તો સેલ્વી પંકજમના આશ્ચર્યનો પાર નથી રહેતો, કેમ કે કોઈ તેમની સાથે પોતાનો સંબંધ કરવા રાજી થતું નથી, કેમ કે તે એક અનાથ છે, તેના ગોત્રની કોઈને ખબર નથી. તેથી સેલ્વી પંકજમ છે તે આનંદ વિભોર બની જાય છે અને રડમસ અવાજે તેમના હાથ પકડી અને કહે છે કે તમે શું મને ખરેખર સ્વીકારશો? અને એવું કહે છે કે આ સૌભાગ્યની ઘડી આમ અચાનક આવીને ઊભી રહી છે તેથી મારાથી સહન થતું નથી. મેં એના આંસુ લૂછી નાખ્યા. એણે મારો હાથ આંખે દાબી દીધો. મને લગભગ ઘસડતી એ બોલી, ચાલો જલ્દી ચાલો, અમ્મા અને અપ્પાને સમાચાર આપીએ ને એમના આશીર્વાદ લઈએ. મોગરાની મીઠી મહેક વાતાવરણમાં પ્રસરતી મેં અનુભવી. આવી રીતે લેખક અને સેલ્વી પંકજનનું મિલન થાય છે અને વાતાવરણ છે તેમાં ચારેક ઓર ખુશીથી મધમતી ઉઠે છે. અહીંયા આપણો પાઠ પૂરો થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને જે પ્રશ્ન ના સમજાયા હોય તે એકવાર ફરી વિડીયો જો અને લખો, અને જો તો પણ ન સમજાય તો અમને રૂબરૂ મુલાકાત કરી શકો છો.